આજે આપણે વાત કરી છે એવા 4 શાક વિશે જે આપણને ખૂબ આરોગ્ય પ્રદાન કરનારા છે, પરંતુ દુર્ભાગ્યની વાત એ છે કે આપણે ગુજરાતીઓ આ 4 શાકને લગભગ આપણે પોતાના ભોજનમાં સ્થાન આપતા નથી. આ શાકની અંદર મોટા પ્રમાણમાં ન્યુટ્રિશન પ્રોપર્ટી છે. તો કયા છે એ શાક, શા માટે એને આપણા ભોજનમાં સ્થાન આપવું જ જોઈએ, લાંબા સમય સુધી રોગોથી બચવા માટે આ શાક આપણને કેવી રીતે મદદરૂપ થઈ શકે, આ શાકની વિવિધ વાનગી કેવી રીતે બનાવી શકાય, આ તમામ પ્રશ્નોના સંતોષકારક જવાબ સાથે વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. આ 4 શાકમાંનું પહેલા નંબરનું શાક એટલે સુરણ. સ્વાદમાં તે બટેકા જેવું જ લાગે છે, આકારમાં બટેકા કરતા અનેક ગણું મોટું છે. એ જેટલું મોટું છે તેટલા જ તેના વધારે ફાયદા પણ છે. પરંતુ આપણે ગુજરાતી બટેકા ખૂબ ખાઈએ છીએ, પરંતુ સુરણ લગભગ જ આપણે ક્યારેક ખાતા હશું. જે કોઈ લોકોને પેટ સંબંધિત સમસ્યા હોય, ભોજનનું પાચન સારી રીતે ન થતું હોય, ગેસ એસિડિટી જેવી સમસ્યા જે લોકોને વારે વારે સતાવતી હોય, આવા લોકોએ અઠવાડિયામાં 1-2 વખત સુરણને પોતાના ભોજનમાં શાક બનાવીને સ્થાન આપવું જ જોઈએ. કારણ કે સુરણની અંદર ઈશ્વરે મોટા પ્રમાણમાં ફાઇબર્સ મૂક્યા છે, સરળતાથી પચી જાય છે અને પેટ સંબંધિત અનેક સમસ્યાઓથી તે આપણને બચાવે છે. આંતરડાને મજબૂત બનાવવાની સાથે સાથે તે આંતરડાને સ્વચ્છ રાખે છે અને મળ નિષ્કાશનની ક્રિયામાં તે ખૂબ મદદગાર સાબિત થાય છે. જે કોઈ લોકોને રાત્રે ફાંકી લીધા પછી જ પેટ સારી રીતે સાફ થાય છે, આવા લોકોએ તો સાંજના ભોજનમાં સુરણ જરૂર લેવું જોઈએ. જે લોકોને હરસ મસાની તકલીફ હોય એવા લોકોએ સુરણને બાફીને ઘીમાં સાંતળીને સાંજના ભોજનમાં ખીચડી સાથે જો સુરણ લેવામાં આવે તો તે ખૂબ મદદગાર સાબિત થાય છે. સુરણ બલ્ય છે, બળ પ્રદાન કરનારું છે. તો જે લોકોને વીકનેસ રહેતી હોય, વારે વારે થાક લાગી જતા હોય, એનર્જી ફીલ ન થતી હોય, આવા તમામ લોકોએ સુરણ જો પોતાના ભોજનમાં સ્થાન આપશે તો તે બળ પ્રદાન કરનારા તેના ગુણ હોવાને કારણે એ આપણા શરીરની અંદર સુસ્તી દૂર કરશે અને આપણા જીવનમાં સ્ફૂર્તિ લાવવા માટે મદદગાર સાબિત થશે. સુરણની જે નેચરલી ચીકાશ છે તે આપણા સાંધાની અંદર રહેલું લુબ્રિકન્ટ બનાવવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે અને તેના કારણે તમામ પ્રકારના વાયુજન્ય રોગ છે, સાંધાના દુખાવા છે, આર્થરાઇટિસ જેવી સમસ્યા છે તેનાથી આપણે બચી શકીએ છીએ. તો ગુજરાત રાજ્યની અંદર નાની નાની ઉંમરે જ્યારે સાંધાના દુખાવા ખૂબ વધ્યા છે, ત્યારે બહેનોમાં કમરના દુખાવાની ખૂબ મોટી સમસ્યા થવા લાગી છે, ત્યારે નાની નાની ઉંમરના લોકોને ની રિપ્લેસમેન્ટ કરાવે જેવી પરિસ્થિતિ સર્જાણી છે, ત્યારે આવી બધી સમસ્યાથી બચવું હોય તો ભોજનમાં સુરણના શાકને જરૂર સ્થાન આપવું જોઈએ. નાના નાના બાળકોને ફ્રેન્ચ ફ્રાય ખૂબ ભાવે, પરંતુ આ ફ્રેન્ચ ફ્રાય નાના નાના બાળકોને આરોગ્યમાં જોખમકારક છે. કારણ કે કાચું બટેકું જ્યારે લાંબા સમય સુધી તેલમાં તળાય છે ત્યારે તે આપણા શરીરની અંદર ખરાબ પ્રકારનું કોલેસ્ટ્રોલ, ટ્રાઇગ્લિસરાઇડ ઊભું કરે છે. એના કરતા સુરણને બાફીને જો તેની ફ્રેન્ચ ફ્રાય બાળકોને ખવડાવવામાં આવે તો તે ફ્રેન્ચ ફ્રાય બાળકોને બળ પ્રદાન કરનારી છે. શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓ જે નાની નાની ઉંમરના બાળકોને થવાની પૂરેપૂરી સંભાવના છે, એનેથી જો બચવું હોય તો આ જ નાના બાળકોને જેવી રીતે તમે બટેકાની ફ્રેન્ચ ફ્રાય ખવડાવો છો તેના કરતાં સુરણને સારી રીતે બાફીને તેને ઘીમાં અથવા તો તેલમાં તળીને તેની ઉપર કાળા મરીને સંચલક ભભરાઈને જો બાળકોને ખવડાવવામાં આવે તો તે સ્વાદ પણ આપનારી છે અને સાથે સાથે આરોગ્ય પ્રદાન કરનારી છે. બસ સાવધાની એ રાખવાની છે કે સુરણ સ્વભાવે ગરમ છે, તો જે લોકોના શરીરની અંદર તજા ગરમી હોય, ઇન્ટરનલ હીટ વધારે હોય, પિત્ત પ્રધાન જે કોઈ લોકો હોય તેવા લોકોએ જો સુરણ ખાવું હોય તો શિયાળાના દિવસોમાં ખાઈ શકાય, અથવા તો સુરણ ખાવું હોય તો તેલના સ્થાને ઘીમાં સાંતળીને જો તેલને લેવામાં આવે તો તેનો જે પિત્તવર્ધક ગુણ છે તે આપણે ઓછો કરી શકીએ છીએ. તો 4 શાકમાંનું પહેલા નંબરનું શાક જે આપણને આરોગ્ય પ્રદાન કરનારું છે તે એટલે સુરણ. તેને આપણે ગુજરાતીઓ જરૂર પોતાના ભોજનમાં સ્થાન આપીએ. ચાર શાકમાંનું બીજા નંબરનું શાક એટલે કોળું. અંગ્રેજીમાં તેને પમ્પકિન પણ કહેવામાં આવે છે, સંસ્કૃતની અંદર તેને કુષ્માંડ કહેવામાં આવે છે. દુનિયાની અંદર જે વિવિધ પ્રકારના શાકો છે તેમાં સૌથી વધારે કોઈ શાક ખવાતું હોય ને તો તે કોળું છે. આપણે દક્ષિણ ભારતમાં જ્યારે જઈએ અથવા તો દક્ષિણ ભારતની કોઈ પણ વાનગી બનાવીએ, ખાસ કરીને ઇડલી સંભાર, ત્યારે આપણે ખાસ નોટ કર્યું હશે કે દક્ષિણ ભારતની અંદર જ્યારે એ લોકો સાંભર બનાવે ત્યારે તે સાંભરની અંદર કોળું જરૂર નાખતા હોય છે. કારણ કે સાંભર હાઈલી એસિડિક છે. એ એસિડિકતા આપણને નુકસાન ન કરે એને ન્યુટ્રલ કરવા માટે કોઈક એવી વસ્તુ નાખવી જોઈએ તે હાઈલી અલ્કલાઇન હોવી જોઈએ, તે એટલે કોળું. જેટલી પણ પિત્ત સંબંધિત સમસ્યાઓ છે, ગરમી સંબંધિત સમસ્યાઓ છે, આપણા શાસ્ત્રોમાં પિત્ત વિકૃતિના કારણે જે સમસ્યા ઊભી થાય છે, જે રોગો થાય છે તેનું 40 થી પણ વધારે બીમારીનું લાંબુ લિસ્ટ છે. તો પિત્તજન્ય જે 40 પ્રકારની બીમારી છે એનાથી બચવું હોય તો પોતાના ભોજનની અંદર ક્યારેક ક્યારેક કોળું એટલે કે પમ્પકિન ખાવું જ જોઈએ. એ પિત્ત દોષને શાંત કરનારું છે. મોટા ભાગની ચામડીની સમસ્યા આપણા શરીરની અંદર આંતરિક ગરમી જ્યારે વધી જાય છે, આપણા શરીરની અંદર રક્તની ઉષ્ણતા જ્યારે વધી જાય છે ત્યારે ચામડીના રોગો રૂપે શરીરમાંથી બહાર નીકળતી હોય છે. તો રક્ત વિકારથી બચવું હોય, રક્તની ઉષ્ણતા ઘટાડવી હોય, શરીરની અંદર એક્સિસ માત્રામાં પિત્ત છે એને જ્યારે નિયંત્રણમાં રાખવું હોય ત્યારે
કોળુનું શાક આપણને ખૂબ મદદગાર સાબિત થાય છે. જે કોઈ લોકો વજન ઘટાડવા માટેના વિવિધ ઉપાયો કરે છે, વિવિધ શાકભાજીના સૂપ લે છે, આવા લોકોએ તો કોળાનું સૂપ બનાવીને જરૂર પીવું જોઈએ. જે કોઈ માતાઓ બહેનોને વ્હાઇટ ડિસ્ચાર્જની પ્રોબ્લેમ હોય, સફેદ પાણીની સમસ્યાથી જે કોઈ માતા બહેનો પીડાતી હોય, આવી માતાઓ બહેનો હોય તો કોળાનું સૂપ બનાવીને જરૂર પીવું જોઈએ. કોઈ પણ માતા જ્યારે ગર્ભિણી બને છે ત્યારે પહેલા મહિનેથી લઈને 9મે મહિને સુધી એને એક જ ચિંતા સતાવતી હોય કે ઇન્ટરનલ હીટ ના વધવી જોઈએ, શરીરની અંદર આયરન લેવલ જળવાઈ રહેવું જોઈએ, શરીરની અંદર લોહીની ટકાવારી ઘટવી ના જોઈએ. આ ત્રણે ત્રણ ખામીને જ્યારે દૂર કરવી હોય ત્યારે પહેલા નંબરનું કોઈ શાક હોય તો તે પમ્પકિન છે, કોળું છે. તો તમામ ગર્ભવતી માતા માટે કોળું વરદાનરૂપ શાક છે. એનું શાક કે સૂપ બનાવીને ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. હવે ઠંડુ હોવાના કારણે ગરમીના દિવસોમાં તો કોળું જરૂર ખાવું જોઈએ. ગુજરાતમાં લગભગ હવે આખા વર્ષની દરમિયાન 6 કે 8 મહિના એવા હોય છે કે તેમાં મોટા પ્રમાણમાં ગરમી પડતી હોય, ગરમી સંબંધિત સમસ્યા લોકોને સતાવતી હોય. સાથે સાથે આપણે જે કંઈ ભોજન ખાઈ રહ્યા છે તેમાં મોટા ભાગનું ભોજન હવે એસિડિક થઈ ગયું છે. હવે નાની નાની ઉંમરે અલ્સર જેવી બીમારીઓ, પેટમાં ચાંદા જેવી બીમારીઓ, મોઢામાં ચાંદા થવા લાગ્યા છે. ત્યારે આવા તમામ લોકોએ કોળાને પોતાના ભોજનમાં જરૂર સ્થાન આપવું જોઈએ. ત્રીજા નંબરનું શાક એટલે ફણસ. હિન્દીમાં તેને કટહલ કહેવામાં આવે છે, અંગ્રેજીમાં તેને જેકફ્રૂટ કહેવામાં આવે છે. વર્તમાન સમયની અંદર યુવાનોમાં, ભારતીયોમાં એક ભ્રમ ચાલ્યો છે કે માંસાહાર કરવાથી જ બળ મળે, શાકાહારમાં હવે એટલી ન્યુટ્રિશન પ્રોપર્ટી રહી નથી. આવા ફાલતુ જવાબોને, આવા ફાલતુ ભ્રમને જડબાતોડ જવાબ આપવાની કોઈ ન્યુટ્રિશનલ પ્રોપર્ટી કોઈ એક શાકમાં હોય ને તો તે ફણસ છે. શાકાહારી માંસ જેને કહેવામાં આવે એટલે ફણસ. ફણસ બળ પ્રદાન કરનારું છે. માંસપેશીઓને મજબૂત કરનારી જેટલી પણ ન્યુટ્રિશન પ્રોપર્ટી, જેટલા પણ પોષક તત્વો આપણા શરીરમાં ખૂટતા હોય એની જો પૂર્તિ કરવી હોય તો તમામ પૂર્તિને દૂર કરવા માટે એક શાકને પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપીએ, તે એટલે ફણસ. વાયુ અને કફના કારણે જેટલી પણ પ્રકારની બીમારી થાય છે તે બીમારીથી બચવું હોય તેવી તમામ ન્યુટ્રિશન પ્રોપર્ટી, તેવી તમામ ઔષધીય ગુણો ફણસની અંદર છે. તો પોતાના ભોજનમાં શિયાળા દરમિયાન આપણે ફણસને જરૂર સ્થાન આપીએ. ફણસની અંદર વિટામિન સી અને વિટામિન કે પ્રચુર માત્રામાં હોય છે. તો આ બે વિટામિનની પૂર્તિ કરવી હોય તો ફણસ જરૂર ખાવું જોઈએ. સોડિયમ, મેગ્નેશિયમ અને વિટામિન એ ની જો પૂર્તિ કરવી હોય તો ફણસ જરૂર ખાવું જોઈએ. બંગાળ, બિહાર, ઓરિસ્સા વગેરે રાજ્યોની અંદર આંતરડા સંબંધિત અનેક સમસ્યાઓ એ લોકોને ઓછી સતાવે છે ગુજરાતની કમ્પેરિઝનમાં. કારણ કે ફણસ એક એવી શાક છે કે એને જ્યારે આપણે ભોજનમાં ખાઈએ છીએ ત્યારે આંતરડા સંબંધિત તમામ સમસ્યાઓથી બચવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. અને આવું શાક આપણે નથી ખાતા. ફણસનો એક સૌથી મહત્વનો ફાયદો એ છે કે ફણસ શિયાળા દરમિયાન કાચું હોય ત્યારે એનું શાક બનાવીને ખાવામાં આવે, અને એ જ ફણસ ઉનાળા દરમિયાન મે જૂનની ગરમીમાં જ્યારે પાકું થઈ જાય ત્યારે એ ફળનું સ્વરૂપ ધારણ કરી લે છે. એક એવું શાક જેની સબ્જી પણ બને છે અને એક એવું શાક કે જેને ફળમાં રૂપમાં પણ ખાઈ શકાય છે, એ શાક એટલે ફણસ. ફણસનો ઉષ્ણ ગુણ હોય છે જ્યારે કાચું હોય છે ત્યારે. તો શિયાળાના દિવસો દરમિયાન શું કરવું જોઈએ? કાચા ફણસનું શાક કરવું જોઈએ. અને ઉનાળા દરમિયાન જ્યારે ફણસ પાકી જાય છે ત્યારે એના ચાપા, એની અંદર જે ચિપ્સ નીકળે છે તેને ફ્રૂટના રૂપે ખાવી જોઈએ. આટલી બધી મેડિસિન પ્રોપર્ટી આ ફળની અંદર મૂકી છે, તો એના લાભથી આપણે શા માટે ગુજરાતી વંચિત રહીએ? તેનું સેવન આપણે જરૂર કરવું જોઈએ. તમને જાણીને આશ્ચર્ય થશે કે આ 3 શાક જે છે એ સંપૂર્ણ ઓર્ગેનિક છે. આ 3 શાકની અંદર યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડનો લગભગ ઉપયોગ થતો હોતો નથી. સુરણની જ્યારે એક મોટી ગાંઠ બને છે ત્યારે તેને બનવા માટે લગભગ 1 વર્ષનો સમય લાગ્યો હોય. શિયાળો, ઉનાળો, ચોમાસું, એટલે તમામ જે ન્યુટ્રિશન પ્રોપર્ટી છે તે ભરપૂર માત્રામાં સુરણની અંદર હોય છે. અને સુરણની અંદર કોઈ યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડનો ઉપયોગ થતું નથી. કટહલ, ફણસ જે આટલા ઊંચા ઝાડ ઉપર થાય છે, 1 વર્ષ એ ઝાડ ઉપર રહ્યા પછી ત્યારે પરિપક્વ થાય છે અને ત્યારે આપણે શાક રૂપે તેને ખાઈએ છીએ. સૌથી મહત્વની વાત એ છે કે આ 3 જે શાક છે એ 365 દિવસ મળે છે. ચોથા નંબરનું સૌથી મહત્વનું શાક એટલે પરવર. તમામ પ્રકારના શાકોનું જો લિસ્ટ બનાવવામાં આવે તો પહેલા નંબરનું કોઈ શાકનું બિરુદ આપવું હોય તે એટલે પરવર. અને આ વાત આપણા શાસ્ત્રોમાં વર્ણિત છે. તમામ શાકોમાં સૌથી ઉત્તમ કોઈ શાક હોય તો તે પરવર છે. એને પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. જો તમે ઈચ્છતા હોય કે તમારા બાળકોનો બૌદ્ધિક વિકાસ થાય, જો તમે ઈચ્છતા હોય કે તમારા બાળકો ભણી ગણીને હોશિયાર થઈ શકે, તો આવા બાળકોને પોતાના ભોજનમાં પરવરનું શાક જરૂર ખવડાવવું જોઈએ. કારણ કે શરીરની અંદર સત્વગુણ વધારે છે, બૌદ્ધિક ક્ષમતા વધારે છે, સ્મરણ શક્તિ વધારે છે, તેવી તમામ ન્યુટ્રિશન પ્રોપર્ટી આ શાકની અંદર ઈશ્વરે ભરપૂર પ્રમાણમાં મૂકી છે. પચવામાં ખૂબ હળવા હોવાના કારણે વાત, પિત્ત અને કફ 3 પ્રકૃતિના લોકો આ શાક જરૂર ખાઈ શકે છે. તમામ સિઝનમાં ખાઈ શકાય છે. 3 સમયના ભોજનમાં કોઈ એક શાક એવું હોય જે 3 સમય ખાઈ શકાય તો પહેલા નંબરનું શાક છે એ એટલે પરવર છે.
ઉદાહરણ તરીકે બટેકા તમે રાત્રે ના ખાઈ શકો, પચવામાં ભારે ગુણો એના હોવાના કારણે તેને તમારે બપોરે જ ખાવું પડે. તો પરવર સાથે આવું કશું નથી. પરવર સરળતાથી પચી જવાના તેના ગુણ હોવાના કારણે સવારે, બપોરે, સાંજે ત્રણેય સમયના ભોજનમાં આ શાક ખાવા યોગ્ય સૌથી શ્રેષ્ઠ શાક છે. પરવર સ્વભાવે થોડું કષાય ગુણ હોવાના કારણે લીવર સંબંધિત સમસ્યાઓથી આપણને બચાવે છે. જે કોઈ લોકો કોલેસ્ટ્રોલના પેશન્ટ હોય, જે કોઈ લોકોને ભૂતકાળની અંદર હૃદયરોગ જેવી સમસ્યા સતાવતી હોય, જે કોઈ લોકો વજન ઘટાડવા ઈચ્છે છે, જે કોઈ લોકો શરીરમાંથી બેડ કોલેસ્ટ્રોલ ઘટાડવા ઈચ્છે છે, જે કોઈ લોકો પોતાની લિપિડ પ્રોફાઇલ સુધારવા માંગે છે, ઓલ ઓવર કહીએ તો શરીરની અંદર તમામ ઓર્ગનને જો લાંબા સમય સુધી સુરક્ષિત રાખવા હોય તો પરવરને પોતાના ભોજનમાં જરૂર સ્થાન આપવું જોઈએ. આટલી બધી ન્યુટ્રિશનલ પ્રોપર્ટી ઈશ્વરે પરવરમાં મૂકેલી હોવાના કારણે આયુર્વેદના તમામ તજજ્ઞો, આયુર્વેદના તમામ ડોક્ટરો અને ભૂતકાળની અંદર જે મહાઋષિઓએ આયુર્વેદના ગ્રંથો લખ્યા છે તેવા લોકોએ પરવરના ખૂબ ગુણગાન ગાયા છે. તો આ 4 શાકને જો આપણે આપણા ભોજનમાં સ્થાન આપીશું તો ઘણી બધી બીમારીથી આપણે અને આપણો પરિવાર બચી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.